નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું કે સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે એસએસસીની અંદર ટોટલ 24,369 જેટલી ભરતી છે. અલગ અલગ ડિવાઇઝ અને અલગ અલગ સેક્ટર વાઇઝ ભરતી છે. તો એનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું અને સ્ટેપ બાય સ્ટેપ કયા ડોક્યુમેન્ટની જરૂર છે અને કઈ માહિતી સાથે આપણે આગળ ફોર્મ ભરવું, તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર સમજાવીશ. તો વિડીયો એન્ડ સુધી જોજો, જેનાથી કોઈ માહિતી ફોર્મ ભરવામાં રહી ન જાય અને પાછળથી તમને પસ્તાવું ન પાડે. એના માટે તમારો આ મહત્ત્વનો વિડીયો છે. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ અને જોઈએ માહિતી. ત્યારબાદ આપણે એસએસસી જીડી કોન્સ્ટેબલ રિક્વાયરમેન્ટ 2022ની આપણે પોસ્ટનું નામ જીડી કોન્સ્ટેબલ અને ટોટલ વેકેન્સી લોકેશન ઇન્ડિયા છે અને એની સ્ટાર્ટ એટલે કે ફોર્મ ભરવાની શરૂની તારીખ 27/10/2022 એટલે કે હમણાં જ, એટલે ગઈકાલ 1-2 દિવસની અંદર જ ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. ત્યારબાદ આપણે ફોર્મ ભરવાની લાસ્ટ તારીખ જોઈએ તો 30/11/2022 સુધી છે. તેની અંદર એસએસસી જીડી કોન્સ્ટેબલ રિક્વાયરમેન્ટની અંદર અલગ અલગ ડ્યુટી આપેલી છે. ફોરેસ્ટ ફોર રિક્વાયરમેન્ટ કોન્સ્ટેબલ એટલે કે જનરલ ડ્યુટી, ત્યારબાદ બોર્ડર સિક્યોરિટી ફોર્સ એટલે કે બીએસએફ, સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યુઅલ સિક્યુરિટી ફોર્સ એટલે CISF, સેન્ટ્રલ રિસર્વ પોલીસ ફોર્સ એટલે કે CRF-PF અને ઇન્ટુ ટિબેટ બોર્ડર પોલીસ એટલે કે ITBP અને શસ્ત્ર સીમા બાળ એટલે SSB, નેશનલ ઇન્ટેલિજન્સ એજન્સી એટલે કે NIA અને સેક્રેટરીયલ સિક્યુરિટી ફોર્સ એટલે SSF અને ફોરેસ્ટ ફોર રિક્વાયરમેન્ટ ફોર રાઇફલમેન એટલે કે જનરલ ડ્યુટી અને આસામ રાઇફલ. એવી રીતે અલગ અલગ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 અલગ અલગ 10 ડિવાઇસની અંદર જેમાં તમારે લાગુ પડતું હોય તેમાં તમે ફોર્મ ભરી શકો છો અને તમને જે પોસ્ટ પસંદ હોય તમારા ક્વોલિફિકેશનના આધારે તમે એમાં ફોર્મ ભરી શકો છો. હવે ટોટલ ભરતી 24,000ની છે. એમાં પાર્ટ 1 અને પાર્ટ 2ની અંદર મેલ ફિમેલ માટે, ઓબીસી માટે કેટેગરી પ્રમાણે તમે અહીં જોઈ શકો છો કે તમે કયા કેટેગરીમાં આવો છો એ પ્રમાણે તમારા કેટેગરીની અંદર કેટલી વેકેન્સી છે એનો ડેશબોર્ડ અહીં તમે આપેલું છે અને વિડીયો પોઝ કરીને અહીં તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે ઉંમરની વાત કરીએ તો જનરલ માટે 18 થી 23 વર્ષ હોવા જોઈએ, ઓબીસી માટે 18 થી 26, SC ST માટે 18 થી 28 વર્ષ અને જે GNM એટલે કે એક્સ સર્વિસમેનની 18 થી 26 અને ઓબીસી માટે 18 થી 29 અને SC ST માટે 18 થી 31 અને ઓફિશિયલ નોટિફિકેશનની એજ લિમિટ આપણે આગળ જોઈએ. જેની જનરલ આપણે ફીની વાત કરીએ તો મેલ માટે 100 રૂપિયા છે, ફિમેલ માટે SC ST માટે કોઈ ફી નથી અને ઓબીસી માટે ચલણ મોડ છે, ઓફલાઈન ચલણ પણ તમે કરી શકો છો. આગળ આપણે વાત કરીએ તો એસએસસી કોન્સ્ટેબલની, જેમાં તમે સિલેક્ટ થયા પછી તમારો પગાર 21,700થી સ્ટાર્ટ થાય, મિનિમમ 69,100 સુધી હોઈ શકે છે. અહીં ઓનલાઈન ફોર્મ ભરવાની વેબસાઇટ આપેલી છે, અહીં તમે જોઈ શકો છો ssc.ni.in. તો એની લિંક પણ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે ઓપન કરી શકો છો અને અહીં સ્ટેપ આપેલા છે કે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તે પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. વિડીયોમાં કે ઓનલાઈન ફોર્મ સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે ભરવું નેક્સ્ટ વિડીયોમાં હું તમને જણાવીશ. અત્યારે ફક્ત માહિતી માટે, સમજવા માટે, જેનાથી તમને સરળતા રહે ફોર્મ ભરવા માટે. તો આપણે અહીં ડેટની વાત કરીએ તો એક્ઝામ ડેટની 27 ઓક્ટોબર નોટિફિકેશન જાહેર થઈ, ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવાની 27 ઓક્ટોબર. લાસ્ટ ડેટ મેં તમને જણાવી કે 30 નવેમ્બર અને એક્ઝામ જાન્યુઆરી 2023માં એટલે કે વર્ષ પૂર્ણ થયામાં શરૂઆતમાં જ એક્ઝામ આવવાની શક્યતા રહેશે. હવે આપણે સબ્જેક્ટ વાઇઝ કેટલો સમય સુધીમાં કયા વિષય આપણે પાકા કરવા અને તૈયારી કરવી એના માટેનું છે. તો અહીં આપેલું છે ક્વેશ્ચન અને માર્ક્સ મિનિમમ 1 કલાક જેટલો, જે હિન્દી, ઇંગ્લિશ, મેથેમેટિક્સ, જનરલ નોલેજ અને રિઝનિંગને લગતા પ્રશ્ન પૂછાતા હોય છે અને અહીં ટોટલ માર્ક્સ 1 કલાકની અંદર 160 માર્ક્સ અને ક્વેશ્ચન 80 હોય છે. આ હતું
પેટર્ન 1. હવે પેટર્ન 2ની આપણે વાત કરીએ તો ફિઝિકલની વાત, તેમાં હાઇટ 170 સેન્ટીમીટર, ફિમેલ માટે 157, અને આપણી જે છાતી કહેવાય શ્રેષ્ઠ જે 80થી 85 સેન્ટીમીટર, અને ફિમેલની કોઈ નક્કી નથી હોતી. ત્યારબાદ આપણે રેસ એટલે કે દોડની વાત કરીએ તો 5 કિલોમીટર 24ની અંદર, અને 1.6 જે 8થી 30 મિનિટની અંદર ગર્લ્સને પાર કરવાનું હોય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને તમારા મિત્રોને શેર કરજો. કંઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ કરીને મને જણાવી શકો છો. અને અમારી સાથે જોડાયા રહેવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તમારો દિવસ શુભ રહે અને આવી જ રીતે તૈયારી કરતા રહો. બેસ્ટ ઓફ લક અને ભવિષ્યમાં આગળ વધો એવી શુભકામના.